हेलो फ्रेंड्स, दिस इज नीति मोदी एंड वेलकम टू माय चैनल द रेसिपी जार। आज આપણે બનાવીશું સુરતનું ફેમસ ફરસાણ ઈદડા અથવા તો વ્હાઈટ ઢોકળા। અહીં હું તમને દાળ ચોખાના માપની સાથે ઈદડા સોફ્ટ અને સ્પોન્જી કેવી રીતે બને છે તે પણ બતાવીશ। તો ચાલો શરૂ કરીએ આપણી આજની રેસિપી। ઈદડા બનાવવા માટે મેં અહીં 2 કપ ચોખા લીધા છે। મેં અહીં ઇડલી અને ઢોસા માટે જે ચોખા વપરાતા હોય છે તે ચોખાનો યુઝ કર્યો છે। ચોખાનું માપ લેવા માટે મેં આ બાઉલનો યુઝ કર્યો છે। તમે અહીં કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો। હવે આ જ બાઉલનું માપ લઈ અને તેમાં 1 કપ અડદની દાળ એડ કરીશું। અહીં તમે ચોખાનું માપ લેવા માટે જે પણ વાટકી કે બાઉલનો યુઝ કર્યો હોય તે જ વાટકી કે બાઉલનો યુઝ અડદની દાળ માટે કરવાનો છે। હવે તેને પાણી એડ કરી અને 2 થી 3 વાર સરખી રીતે વોશ કરી લઈશું। તમે અહીં અડદની દાળ અને ચોખાને અલગ અલગ પણ પલાળી શકો છો। મેં અહીં એકમાં જ પલાળ્યા છે। હવે મેં અહીં દાળ ચોખાને સરખી રીતે ધોઈ લીધા છે। હવે તેમાં બીજું ચોખ્ખું પાણી એડ કરી અને તેને 5 થી 6 કલાક માટે પલાળીને રહેવા દઈશું। હવે અહીં દાળ ચોખા સરસ રીતે પલળી ગયા છે। હવે તેમાંથી પાણી કાઢી લઈશું। તમે જોઈ શકો છો કે ચોખાના દાણાને હાથમાં લઈને તોડવાથી તે ઇઝીલી તૂટી જાય છે। હવે અહીં દાળ અને ચોખાને મિક્સરના જારમાં લઈ લઈશું। ત્યારબાદ તેમાં 3 ટેબલસ્પૂન દહીં એડ કર્યું છે। હવે જારને બંધ કરી અને દાળ ચોખાને પીસી લેવાના છે। તમે જોઈ શકો છો કે ખીરું હજી પણ કકરું છે। અહીં ઈદડા માટે આપણે સ્મૂથ બેટર રેડી કરવાનું છે। હવે તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું। ત્યારબાદ જારને બંધ કરી અને તેનો સ્મૂથ બેટર રેડી કરી લઈશું। જો ખીરું પીસતી વખતે તમને જરૂર લાગે તો તમે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી ફરીથી એડ કરી શકો છો। અહીં ઈદડા માટેનું ખીરું પીસાઈ ગયું છે। તમે જોઈ શકો છો કે તેની કન્સિસ્ટન્સી બિલકુલ આ રીતની જાડી રાખવાની છે। અહીં બિલકુલ આ રીતે સ્મૂથ બેટર રેડી કરી લઈશું। હવે આ જ રીતે બીજા દાળ ચોખાને પણ પીસી લેવાના છે। તો દાળ ચોખા પીસાઈને રેડી છે। હવે તેને 5 થી 6 કલાક માટે આથો આવવા માટે મૂકીશું। જો ઉનાળો હોય તો 4 થી 5 કલાકમાં જ આથો આવી જાય છે અને જો શિયાળો હોય તો તમે ઓવનને પ્રીહીટ કરવા માટે મૂકો છો તે રીતે પહેલાં ગરમ કરી લેવાનું છે। ત્યારબાદ ખીરાને તેમાં મૂકી દેવાનું છે તો ખૂબ જ સરસ આથો આવી જશે। હવે અહીં ખીરામાં સરસ રીતે આથો આવી ગયો છે। તમે જોઈ શકો છો કે ખીરું એકદમ હલકું થઈ ગયું છે। હવે મેં અહીં આ રીતે ઢોકળા માટેની થાળી લીધી છે અને તેમાં ઓઇલ લગાવી અને તેને ગ્રીસ કરી લીધી છે। હવે અહીં ઈદડા માટેનું જે બેટર રેડી કર્યું છે તેમાંથી થોડું બેટર આ તપેલીમાં લઈ લઈશું। ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે। હવે અહીં 1 ટીસ્પૂન લીલા મરચાંને ક્રશ કરીને લીધા છે। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન ક્રશ કરેલું આદું એડ કરીશું। હવે આ બધાને બેટરમાં બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે। હવે મેં અહીં ઢોકળિયામાં આ રીતે પાણી એડ કરી લીધું છે। હવે તેનું લીડ બંધ કરી અને તેને ફાસ્ટ ગેસ પર 5 થી 7 મિનિટ માટે ગરમ કરી લઈશું। હવે અહીં બેટરમાં 1 ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ એડ કરવાનો છે। હવે ફ્રૂટ સોલ્ટને એક્ટિવ કરવા માટે તેના પર 1 ટીસ્પૂન જેટલું પાણી એડ કરી લેવાનું છે। તમે જોશો કે ફ્રૂટ સોલ્ટ એડ કર્યા પછી બેટર એકદમ લાઇટ થઈ જશે। ફ્રૂટ સોલ્ટ એડ કર્યા પછી બેટરને થાળીમાં પોર કરી લેવાનું છે। અહીં આ પ્રોસેસ થોડીક સ્પીડમાં કરીશું। હવે થાળીને આ રીતે હલાવી અને બેટરને થાળીમાં સરખી રીતે સ્પ્રેડ કરી લેવાનું છે। હવે તેના ઉપર કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરી લઈશું। હવે ઢોકળિયાનું પાણી ગરમ થઈ ગયું છે અને મેં ગેસને ધીરો કરી દીધો છે। ત્યારબાદ આ ઢોકળાની થાળીને ઢોકળિયામાં મૂકી દઈશું। હવે તેનું લીડ બંધ કરી અને તેને 15 મિનિટ માટે થવા દેવાનું છે। હવે 15 મિનિટ થઈ ગઈ છે। ઢોકળાની થાળીને ચેક કરી લઈશું।
તમે જોઈ શકો છો કે નાઈફ એકદમ ક્લિયર બહાર આવ્યું છે, એટલે ઢોકળા સરખી રીતે સ્ટીમ થઈ ગયા છે। હવે ઢોકળાના ઉપરના ભાગમાં ઓઇલ સ્પ્રેડ કરી લઈશું, જેથી જ્યારે તેને ઠંડા કરવા મૂકીએ ત્યારે ઢોકળા ઉપરથી ડ્રાય ન થઈ જાય। ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન રાઈ એડ કરવાની છે। હવે રાઈ તતડે ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન તલ એડ કરીશું। ત્યારબાદ મેં અહીં 3 થી 4 લીલા મરચાંને આ રીતે સમારી લીધા છે, તેને એડ કરવાના છે। હવે તૈયાર કરેલા વઘારને ઈદડા ઉપર પોર કરી લઈશું। હવે ઈદડાને આ રીતે ઉપર નીચે કરીને અથવા તો ચમચીની મદદથી હલાવીને વઘાર સાથે સરખી રીતે મિક્સ કરી લેવાના છે। હવે તેને ઉપરથી લીલા ધાણા વડે ગાર્નિશ કરી લઈશું। તો રેડી છે સોફ્ટ અને સ્પોન્જી એવા સુરતના ફેમસ ઈદડા। તો ચાલો તેને સર્વ કરી લઈએ। અહીં આ સફેદ ઢોકળાને તમે એકલા તો ખાઈ જ શકો છો, પણ અત્યારે મેં તેને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે। પણ આ સફેદ ઢોકળાને ઉનાળામાં આમરસ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે। તો ફ્રેન્ડ્સ, આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે કેવી બને છે। અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એન્ડ પ્રેસ ધ બેલ આઇકન ફોર ઓલ ધ નોટિફિકેશન। તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે। ટિલ ધેન ટેક કેર એન્ડ હેપી કુકિંગ।